નમસ્કાર બાળકો, કેમ છો બધા? મજામાં છો ને? વિડિયો લેક્ચરમાં ફરી તમારા બધાનું સ્વાગત છે. તો આજે આપણે ગણિતમાં પ્રકરણ 9 શીખવાનું છે, ખોખા અને રેખાચિત્ર. તો બાળકો, તમે બધાએ પણ ખોખા જોયા હશે ને? તો આપણે કેટલીક વસ્તુઓ પણ ખોખામાં લઈએ છીએ, બરાબર? જેમ કે મીઠાઈ છે. તમે વિવિધ પ્રકારના ખોખા જોયા હશે. તો આવી જ રીતે મીઠાઈનું ખોખું. તો રમિયા છે, તે મીઠાઈ ખરીદવા ગઈ. તો દુકાનદારે શું કર્યું કે કાગળના ટુકડામાંથી સુંદર એવું ગુલાબી ખોખું બનાવ્યું, બરાબર? તો એને કાગળના ટુકડામાંથી ખોખું બનાવ્યું. જો તમને ચિત્રમાં બતાવેલું છે, જે દુકાનદાર ખોખું બનાવે છે એ રીતે. હવે પછી રમિયાએ શું કર્યું, ખોખામાંથી મીઠાઈ કાઢી અને ખોખાને સંપૂર્ણ ખોલી નાખ્યું અને જે વધારાનો ભાગ હતો તે દૂર કરી નાખ્યો. તો ખોખું કેવું દેખાવા લાગ્યું તમને ખબર છે? રમ્યાએ મીઠાઈનું ખોખું ખોલી નાખ્યું તો જુઓ, આ રીતે દેખાવા માંડ્યું. તો હવે બાળકો, પાના નંબર 201 છે, એના પર તમને પણ આવી રીતે એક ખોખાનો આકાર આપેલો છે, બરાબર? પછી જુઓ, આ આકાર આપેલો છે 201 ઉપર, એમાં ત્રુટક રેખા આપેલી છે. તો આ ત્રુટક રેખા છે, ત્યાંથી તમે વાળશો તો તમને પણ અહીંયા એક ખોખું બની જશે. તો તમે બધા ખોખું બનાવશો ને? પેજ નંબર 201 ઉપર આપેલું છે. કટિંગ એ આપણે કાતરથી કાપી લેવાનું છે અને ત્યારબાદ આપણે એમાંથી ખોખું બનાવવાનું છે. જુઓ, ને આયે બે નિશાન આપ્યા છે, ત્યાંથી પણ તમે કાતર વડે કાપી ના જાય, વચ્ચેથી એટલું જ કટ થવું જોઈએ, બરાબર? તમને નિશાન આપેલા જ છે. તો ચાલો બધા હવે ખોખું બનાવજો, બરાબર? હવે આગળ શું કીધું છે, તેને બીજા ચાર આકારો બનાવ્યા. કોને? રમ્યાએ. દરેક તૂટક રેખા પરથી વાળી શકાય છે. તો જુઓ, ચાર આકાર ક્યાં ક્યાં બનાવ્યા? એક આ આકાર બનાવ્યો, એક આ આકાર બનાવ્યો, એક આ બનાવ્યો અને એક આ, બરાબર? એટલે એ બી સી ડી આ ચાર આકાર બનાવ્યા છે રમ્યાએ. ને પાછા આ બધાને તૂટક રેખા પરથી વાળી શકાય, બરાબર? તો જુઓ, આ એક કાગળ હોય તો અહીંથી વાળી શકાય કે નહીં? જુઓ, તૂટક રેખા છે તેના ઉપરથી. તો હવે શું કીધું છે, આમાંથી કઈ આકૃતિઓ મદદથી ખોખું બનાવી શકાય તે તમે શોધી કાઢો. હવે તમને શું કીધું છે કે આ ચાર આકૃતિ આપી છે, તો આમાંથી તમે કઈ આકૃતિમાંથી ખોખું બનાવી શકો? તો ચાલો વિચારો, છે આમાંથી ખોખું બનશે, આમાંથી ખોખું બનશે, આમાંથી બનશે કે આમાંથી બનશે, ને આ ચારેમાંથી કઈ આકૃતિમાંથી ખોખું બનાવી શકશું? ચાલો વિચારી શકો છો તમે કે કઈ આકૃતિમાંથી ખોખું બનશે? તો જુઓ, આ એ આકૃતિ છે એક, એમાંથી ખોખું બની જશે, બરાબર? પછી બી જુઓ, હવે બી તો આવી રીતના ત્રુટક રેખા આપેલી છે, તો ત્રિકોણ જેવું વળશે, બરાબર? અહીંથી પણ આ વળશે, અહીંથી પણ વળશે, તો આમાંથી ખોખું બનશે નહીં. હવે સી જુઓ છે, તો સી ને તમે અહીંથી વાળશો, અહીંથી વાળશો અને અહીંથી પણ વાળશો, બરાબર? અને અહીંથી પણ વાળશો, પછી અહીં ઉપરથી વાળશો તો આ પેક થઈ જશે ખોખું, તો આમાંથી પણ ખોખું બની શકશે. તમે ખાલી વિચારો, ત્યાં જ ખ્યાલ આવી જાય કે ખોખું બની શકે કે નહીં. હવે આ ડી આકાર જુઓ, અહીંથી વાળવાનો છે, પછી અહીંથી વાળવાનો છે અને પછી અહીંથી, તો જુઓ છે આમાંથી ખોખું બની શકે? વિચારો છે, ન બની શકે, બરાબર? તો આમાંથી પણ ખોખું નહીં બની શકે. તો કયા આકારમાંથી ખોખું બની શકશે? એ અને સી, આ બેમાંથી ખોખું બની શકે, બરાબર? તો હવે આપણે પાના નંબર 127 જોઈએ, એમાં શું કીધું છે, આકારોને વાળીને સમઘન બનાવો. તો બુધા એક ચોરસ કાગળનો ઉપયોગ કરીને સમઘન બનાવવા ઈચ્છે છે. તે જાણે છે કે સમઘનની દરેક બાજુ ચોરસ છે. તો જુઓ, મેં પણ અહીં સમઘન દોર્યો છે. તો જુઓ, એની દરેક બાજુઓ હોય તે ચોરસ હોય છે, બરાબર? તો તમે પણ સમઘન જોયો હશે, જોયો છે તમે બધાએ સમઘન? જો તમે જોયેલો જ છે, 105, બરાબર? એ પણ સમઘન હોય છે. પછી આપણી શાળામાં જે ચોકનું બોક્સ હોય એ પણ સમઘન હોય છે, બરાબર? પછી બરફનો ટુકડો હોય એ પણ સમઘન હોય છે. તો આ
દરેક છે એ સમઘન છે, સમઘનને કેટલી બાજુઓ હોય તો તમને હવે ખ્યાલ આવશે કે સમઘનને કેટલી બાજુઓ હોય છે. તો પાસો હોય એને કેટલી બાજુ હોય, પછી બરફનો ટુકડો હોય એને કેટલી બાજુ હોય, તો સમઘનને કેટલી બાજુઓ હોય છે, સમઘનને 6 બાજુઓ હોય છે. હવે આગળ શું કીધું છે, તેને 2 અલગ આકૃતિઓ બનાવી. કોને? બુદ્ધાએ આવી રીતના 2 આકૃતિઓ બનાવેલી છે. પછી શું કહે છે, જુઓ શું આ બંને આકારોને વાળવાથી સમઘન બની શકે? તમે વિચારો છે, આ બંને આકારોને વાળશું તો સમઘન બની જશે? જો આ ત્રુટક રેખા છે ત્યાંથી વાળવાનો હોય, જો અહીંથી આમ વળશે, પછી અહીંથી વાળશે, પછી અહીંથી વળશે, ને અહીંથી ઉપર વળશે, ને અહીંથી આમ વળશે, બરોબર? તો તમે આવો આકાર બનાવો, પછી એમાં ત્રુટક રેખા આ રીતે દોરો, અને પછી આવી રીતના બનાવવાની કોશિશ કરો કે સમઘન બને છે કે નહીં. તો હા, બની જશે, બરોબર. આ 2 આકારોમાંથી સમઘન બની જશે. તો આપણે શું લખશું કે હા, આ બંને આકારોમાંથી સમઘન બની શકે છે. હવે શું કીધું છે, ઓછામાં ઓછી 1 એવી આકૃતિ બનાવો કે જેને વાળવાથી સમઘન બની શકે. હવે આપણે 1 આકૃતિ બનાવવાની કીધી છે કે જેને વાળવાથી સમઘન બની શકે. તો આપણે તો આવી રીતના વિવિધ આકૃતિઓ જોયેલી છે ચેપ્ટર પ્રકરણ 3 માં, બરાબર. આપણે પણ એવો એક આકાર બનાવીએ કે જેનાથી સમઘન બની શકે. તો જુઓ, અહીંયા આકાર બનાવું છું. તો આવો આકાર હોય તો આવા કટિંગથી સમઘન બની શકે છે, બરાબર. હવે તમને કોઈ એવો આકાર યાદ આવતો હોય તો તમે તમારી રીતે પણ અલગ દોરી શકો છો. હવે શું કીધું છે, સમઘનની દરેક બાજુનું ક્ષેત્રફળ શું થશે? તો સમઘનની દરેક બાજુનું ક્ષેત્રફળ થશે, દરેક બાજુ ચોરસ હોય છે, બરાબર. તો ક્ષેત્રફળ બરાબર શું થશે, લંબાઈ ગુણ્યા લંબાઈ. તો હવે એક એવી આકૃતિ બનાવો કે જેને વાળવાથી સમઘન ન બને. ચાલો, તો જેને વાળવાથી સમઘન ન બને એક એવી આકૃતિ આપણે બનાવવાની કીધી છે. તો આપણે બનાવશું એક એવી આકૃતિ. તો જુઓ, એક તો આ રીતે થશે, તો આ જુઓ, આ સેટ જુઓ, અને વાળશો તમે તો સમઘન બનશે નહીં, બરોબર. હવે આગળ શું કીધું છે, તમારી આસપાસમાં કઈ વસ્તુઓ સમઘન જેવી દેખાય છે તે અંગે ચર્ચા કરો તથા તે વસ્તુની યાદી બનાવો. તો આપણી આસપાસ જોવા મળતી સમઘન વસ્તુઓ, તો મેં તમને પહેલા કીધું એ રીતના પાસો, પછી બરફનો ટુકડો, પછી ચોકબોક્સ વગેરે, આવી ઘણી બધી વસ્તુઓ હશે કે જે સમઘન જેવી દેખાય, બરાબર. તો તમને પણ એવી વસ્તુઓ આજુબાજુમાં કઈ જોવા મળતી હોય તો તમે હજુ પણ આમાં એડ કરી શકો છો, બરાબર. ચાલો બાળકો, તો આગળ શું કીધું છે, ખુલ્લું ખોખું. તો ખુલ્લા ખોખામાં આપણે પ્રકરણ 3 માં 5 ચોરસવાળો કોઈડો એક હતો, એમાં આપણે 5 ચોરસમાંથી વિવિધ 12 આકારો મેળવ્યા હતા. તો જુઓ, આ પેજ નંબર 46 ઉપર આપેલો છે, તે તમે જોઈ શકો છો. આ વિવિધ આકારો છે, બરાબર. તો હવે આપણે આગળ શું કીધું છે, જો તમે આકારોને કાપીને વાળી દો તો તેમાંથી કેટલાક આકારો કે આકૃતિઓ ખુલ્લા ખોખા જેવો આકાર ધારણ કરશે, બરાબર. ખુલ્લું ખોખું એટલે કે ઢાંકણ વગરનું ખોખું. જુઓ, નહીં ખોખું બનાવ્યું છે, અહીંથી કંઈ ઢાંકણ નથી, બરાબર. એટલે તે ખુલ્લું ખોખું છે. તો તમે એ પાછળ મેં 46 પેજ ઉપર આકારો બતાવ્યા છે,
વિવિધ ઘણા બધા એવા આકારો હશે કે તેને વાળવાથી ખુલ્લા ખોખું જેવો આકાર બની જાય, બરાબર. પણ અમુક આકાર એવા પણ હશે કે જેને વાળવાથી ખુલ્લું ખોખું બનશે નહીં. તો જુઓ, પાછળ પેજ નંબર 128 ઉપર શું કીધું છે કે હું આ બંને આકારોની મદદથી ખુલ્લું ખોખું બનાવી શકું છું. તો જુઓ, આ બંને આકારની મદદથી ખુલ્લું ખોખું બની જશે, પણ આ બે આકારની મદદથી ખુલ્લું ખોખું બનશે નહીં, બરાબર. હવે પાના નંબર 46 પરની બાકીની કઈ 8 આકૃતિઓને વાળવાથી ખુલ્લું ખોખું બનાવી શકાય તે શોધી કાઢો. તો જુઓ, એક તો આ આકૃતિ છે, તેનાથી ખુલ્લું ખોખું બની શકશે. પછી બીજી કઈ આકૃતિ છે? તો જુઓ, બીજી આ આકૃતિ છે, બરાબર. તેનાથી પણ ખુલ્લું ખોખું બની શકશે. પછી એક આ આકૃતિ છે, તેના દ્વારા પણ ખુલ્લું ખોખું બની શકશે. હવે ચોથી આકૃતિ હું કહું છું તમને, એક આ છે, એક આ આકાર છે, તેના પરથી પણ ખુલ્લું ખોખું બની શકશે, બરાબર. પછી એક આ આકાર આપેલો છે, એની મદદથી પણ ખુલ્લું ખોખું બનાવી શકીએ છીએ, બરાબર. પછી તો એક આ આકાર છે, જેની મદદથી ખુલ્લું ખોખું બની શકશે. પછી એક આ આકાર છે, આના દ્વારા પણ ખુલ્લું ખોખું બની શકશે. પછી આ એક છે, આનાથી પણ ખુલ્લું ખોખું આપણે બનાવી શકશું. પછી આ જે આકાર છે, એના દ્વારા પણ ખુલ્લું ખોખું બની શકશે, બરાબર. હવે તમને શું કીધું છે કે એવી બીજી આકૃતિઓ બનાવો કે જેનાથી ખુલ્લું ખોખું ન બનાવી શકાય. તો જુઓ, આ બીજી આકૃતિઓ છે, આનાથી આપણે ખુલ્લું ખોખું બનાવી શકશું નહીં, બરાબર. તો હવે તમારે શું કરવાનું છે આના માટે, કે પેજ નંબર 46 છે એના પરથી આ વિવિધ આકારો કટ કરવાના છે, બરાબર. એ કટિંગ કરી અને તમે એમાંથી ખુલ્લું ખોખું બનાવવાનો પ્રયત્ન કરજો, એટલે તમને આવી રીતના ખ્યાલ આવી જશે કે આ જે આકારો છે એમાંથી ખુલ્લું ખોખું બની શકશે, અને આ છે એમાંથી ખુલ્લું ખોખું બનશે નહીં, બરાબર. ચાલો હવે આપણે આગળ જોઈએ ખોખા અને ખોખા. બધા જ ખોખા સમઘન હોતા નથી. અહીં કેટલાક અલગ અલગ પ્રકારના ખોખા આપેલા છે. નીચે આપેલ દરેક આકૃતિને તે ખોખા સાથે મેળવો. તો જુઓ, અહીં આકૃતિ આપેલી છે અને અહીં ખોખા આપેલા છે, બરાબર. તો આમાંથી દરેક આકૃતિને ખોખા સાથે મેળવવાના છે. તો પહેલી આકૃતિ જુઓ, કેવી છે? તો પેન્સિલ આકાર જેવી છે, બરાબર. તો આમાંથી કયું ખોખું હશે? આને ખોલી નાખવામાં આવે તો કયું ખોખું નીચેમાંથી કયો આકાર બને? તો આના જેવો બનશે. તો આપણે આની સાથે જોડી દઈએ, બરાબર. હવે બીજું જુઓ, આ ખોખું છે. તો હવે આના જેવું આને ખોલવામાં આવે તો આમાંથી કયો આકાર બને? તમે કઈ વિચારી શકો છો કયો આકાર બનશે? તો આને ખોલતા આકાર બનશે આ, બરાબર. હવે આ ત્રિકોણ જેવું ખોખું છે, જુઓ છે. તો એને ખોલવાથી કયો આકાર બનશે? તો એને ખોલવાથી આ આકાર બનશે, બરાબર. હવે આ રાઉન્ડ જેવું ખોખું છે, તો એને ખોલવાથી કયો આકાર બનશે? તો એને ખોલવાથી આ ચોરસ આકાર મળશે, બરાબર. તો તમે પણ આ ખોખાને આકારને મેળવી દેજો, બરાબર. હવે આ તમને આગળ શું કીધું છે? જુઓ, નકશો. તો નકશામાં તમને એક આવી રીતે ચિત્ર આપેલું છે. તો
અહીંયા બારી આપેલી છે, અહીંયા બારી છે, પછી અહીંયા આપેલો છે દરવાજો, અહીંયા બારી અને અહીંયા બારી, બરાબર? તો એક ઘર બતાવતા પહેલા સૌ પ્રથમ તેનો નકશો બનાવવામાં આવે છે. તો ઘર બનાવતા પહેલા શું કરવામાં આવે? પહેલા એનો નકશો તૈયાર કરવામાં આવે છે, બરાબર? હવે શું તમે ક્યારેય રૂપરેખા દર્શાવતો નકશો જોયો છે? અહીં વિભાના ઘરની રૂપરેખા દર્શાવતો નકશો છે, બરાબર? તો તેનાથી ઘરની કઈ જગ્યાએ બારી બારણા છે તે જાણી શકાય છે. જુઓ, આ નકશા દ્વારા જ આપણે જાણી શકીએ છીએ કે આમાં ઘરમાં કઈ જગ્યાએ બારી હશે, કઈ જગ્યાએ બારણું હશે, બરાબર? દરવાજો કઈ જગ્યાએ હશે તે. તો તેની ઘરની આગળના ભાગમાં શું છે અને આગળના ભાગમાં કેટલી બારીઓ છે? તો એની ઘરની આગળનો ભાગ કયો છે? આ થશે. તો દરવાજો અને બારી છે ને આગળના ભાગમાં, અને અહીંયા પણ બારી છે, બરાબર? તો એના આગળના ભાગમાં બે બારી છે અને એક દરવાજો છે, બરાબર? તો ચાલો આપણે લખીએ નકશામાં દરવાજો. દરવાજો દર્શાવતા ભાગ એ ઘરની આગળનો ભાગ છે. જો આ નકશામાં જે દરવાજો બતાવે છે તે ભાગ છે એ ઘરની આગળનો ભાગ થશે. તો આગળના ભાગમાં બે બારીઓ આવેલી છે. હવે તમને આગળ શું કીધું છે? જુઓ, નકશો જોઈને વાસ્તવમાં ઘર કેવું દેખાતું હશે કે બારીઓ કેટલી ઊંચી હશે તે જાણી શકાતું નથી, બરાબર? ફક્ત નકશો જોઈને આપણે એમ ન કહી શકીએ કે બારી કેટલી ઊંચી હશે અને વાસ્તવમાં એનું ઘર કેવું દેખાશે, બરાબર? આથી આપણે ઘરનું વિશિષ્ટ ચિત્ર બનાવીએ છીએ જેમાં લંબાઈ, પહોળાઈ તથા ઊંચાઈ દર્શાવેલ હોય છે. જે ઘરનો નકશો હોય એમાં તમે ખાલી લખેલું હોય કે આટલી લંબાઈ, આટલી પહોળાઈ, બરાબર? પણ ખાલી એમ ચિત્ર જોઈને આપણે ન કહી શકીએ કે ઘરનું વાસ્તવિક ચિત્ર આ રીતે જ હશે, મતલબ કે ઘર આ રીતનું થશે, બરાબર? હવે જુઓ, તમને એ, બી, સી અને ડી ઘરની ચાર વાસ્તવિક ચિત્ર આપેલા છે. તો આમાંથી કયું ઘર લીધાનું છે? તો જુઓ, એ, બી, સી અને ડી જુઓ છે ઘર. તો એ ઘર જુઓ તો એમાં વિભાનું ઘર જેવો નકશો, નકશો અને ઘરને સરખાવો તો તમને ખ્યાલ આવશે કે એ છે તે વિભાના ઘર જેવો નકશો થાય છે. તો એમાં જુઓ કે ઘરની પાછળની દિવાલ સીધી બતાવેલ છે, બરાબર? જુઓ, નકશામાં આ દિવાલ સીધી નથી બતાવેલી, પણ ઘરમાં જુઓ દિવાલ સીધી બતાવેલી છે એમાં, બરાબર? તો એ છે તે વિભાના ઘરનો નકશો નથી. હવે બી જુઓ છે, તો બી જુઓ તો તમને ખ્યાલ આવી જશે કે નકશો છે કે નહીં વિભાના ઘરનો, નકશા જેવું ઘર છે કે નહીં એમ. તો ઘરની જમણી બાજુની બારી જુઓ જે નકશામાં નથી. તો આ ઘર છે એની જમણી બાજુ અહીંયા બારી ઘરમાં આપેલી છે, પણ આપણે નકશામાં એ બારી આપેલી નથી. તો બી પણ વિભાના ઘર જે નકશો છે તેના જેવું ઘર બી પણ નથી, બરાબર? એટલે આમાંથી ઘર ડી છે તે પણ વિભાનું નથી. હવે સી જુઓ છે, તો સી છે એમાં જો બારીની જગ્યાએ બારી આપેલી છે, પછી દરવાજાની ડાબી સાઈડે બારી છે, જમણી સાઈડે બારી છે, પછી પાછળની દિવાલ છે એનો સેટ જુઓ તે પણ વ્યવસ્થિત આપેલો છે. તો સી છે તે વિભાના ઘર જેવું જ છે, બરાબર? તો વિભાના ઘરનો નકશો જુઓ અને ઘર સી જુઓ તો તમને ખ્યાલ આવી જશે કે આમાંથી કયું ઘર વિભાનું છે, તો કે સી. તો આપણે લખશું આમાંથી સી ઘર વિભાનું છે. હવે ડી જુઓ, તો ડી શા માટે વિભાનું ઘર જેવું નથી અથવા તો વિભાનું ઘર નથી? તો ડીમાં ઘરની ડાબી બાજુએ દિવાલની વચ્ચે જુઓ જે બારી છે જે નકશામાં નથી. તો ઘરમાં જો ઘરમાં ડાબી બાજુએ દિવાલની વચ્ચે બારી છે, જો આ જે બારી છે એ અહીંયા વચ્ચે આપેલી છે ડીમાં, જે અહીંયા ઉપરની સાઈડ આપેલી છે, બરાબર નકશામાં?
પણ ઘરમાં અહીં વચ્ચે આપેલી છે એટલા માટે બી છે એ વિધાનું ઘર નથી. બરોબર, મેં શું કીધું છે કે બાકીના ત્રણ વાસ્તવિક ચિત્રો શા માટે નકશાને અનુરૂપ નથી તે અંગે ચર્ચા કરો. તો મેં તમને કીધું એ રીતે કે એ છે એની ઘરની પાછળની દીવાલ છે તે સીધી બતાવેલ છે જે નકશામાં નથી. બરોબર, પછી બી જુઓ છે તો બીમાં શું છે, ઘરની જમણી બાજુએ બારી છે જે નકશામાં નથી. બરોબર, પછી ડી છે તો ઘરની ડાબી બાજુએ દીવાલની વચ્ચે બારી છે જે નકશામાં નથી એટલા માટે તે નકશાને અનુરૂપ એ બી અને ડી એ નથી. બરોબર, તો ચાલો આપણે લખી લઈએ કે બાકીના ત્રણ વાસ્તવિક ચિત્ર શા માટે નકશાના અનુરૂપ નથી. તો આપણે આ પ્રશ્ન પૂછ્યો છે બરાબર, તે અંગે ચર્ચા કરવાનું. તો આપણે શું લખશું કે પહેલા તો એ છે તે ઘરની પાછળની પાછળની દીવાલ સીધી બતાવે છે. જે નકશામાં નથી, નકશા પ્રમાણે નથી, આપણે એમ પણ લખી શકીએ. હવે બી જોવો છે, બી છે તો ઘરની જમણી બાજુએ બારી છે જે નકશા પ્રમાણે નથી. બીમાં શું છે, બી ઘરની જમણી બાજુએ બારી છે જે નકશા પ્રમાણે નથી અથવા તો નકશામાં નથી. બરાબર, હવે સી તો છે જ બરાબર, વાસ્તવિક ચિત્ર જેવું. હવે ડી છે તેમાં શું વાંધો આવ્યો, તો કે ઘરની ડાબી બાજુએ દીવાલની વચ્ચે બારી છે જે નકશામાં નથી. બીમાં બી ઘરની ડાબી બાજુએ દીવાલની વચ્ચે બારી છે જે નકશામાં નથી. તમને પેજ નંબર 130 ઉપર મહાવરો આપ્યો છે, એમાં પહેલું ઘરની રૂપરેખા દર્શાવતો નકશો જુઓ, આ ઘરના વાસ્તવિક ચિત્ર પર બારી તથા બારણાઓ બનાવો. તો જુઓ, આ પહેલા તો નકશો આપેલો છે ઘરની રૂપરેખા દર્શાવતો. બરાબર, હવે શું કીધું છે, વાસ્તવિક ચિત્ર પર બારી તથા બારણાઓ બનાવો. તો પહેલા તો આમાં આપણે જોઈએ કે દરવાજો પહેલા અહીં આપેલો છે, પછી અહીંયા બારી છે અને અહીંયા બારી છે, અને આ દિવાલ ઉપર બે બારી છે જુઓ, એક અને બે, પછી એક અહીંયા બારી આપેલી છે. બરાબર, ને અહીંયા દરવાજો આપેલો છે. હવે આપણે આ ઘરના વાસ્તવિક ચિત્ર પર બારી બનાવવાની છે તો કઈ રીતના કરશું. તો પહેલા આપણે બારી બારના તો દરવાજો ક્યાં બનાવશું, તો પહેલા આપણે દરવાજો બનાવશું. જો દરવાજો અહીંયા છે તો આપણે દરવાજો અહીંયા બનાવશું. હવે શું કીધું છે, જુઓ કે બારી બનાવવાની છે. બરાબર, તો આ દિવાલ ઉપર બારી છે ને, તો આપણે ક્યાં બારી બનાવશું, આપણે અહીંયા બે અહીંયા એક બારી બનાવશું અને એક બારી અહીંયા બનાવશું. બરાબર, જુઓ આ દિવાલ ઉપર બે બારી આપેલી છે આ સાઈડમાં, તો આપણે બે બારી અહીંયા બનાવવાની છે. બરાબર, હવે હવે શું કીધું છે, જુઓ કે એવી કોઈ બારીઓ છે કે જેને તમે વાસ્તવિક ચિત્રમાં દર્શાવી શકતા નથી, જો હોય તો નકશામાં તે જગ્યાએ વર્તુળની નિશાની કરો. તો આપણે આ નકશાના વાસ્તવિક ચિત્રમાં બતાવી ન શકે એવી કોઈ બારી છે, તો કે હા આ બારી છે. બરાબર, આને આપણે એ દર્શાવી શકતા નથી. પછી બીજી કઈ બારી છે, તો કે આ બારીને પણ આ દર્શાવી શકીએ નહીં. બરાબર, તો એ કદાચ એ બારી ત્યાં હોય પણ આપણે અહીંથી દેખાતી સામેથી દેખાતી ન હોય. બરાબર, એટલા માટે અહીંયા દર્શાવી શકીએ નહીં.
એક આ બારી અને એક આ સાઈડ ની બારી બરોબર, એ બેય ઉપર વર્તુળ કરશું આપણે, કારણ કે એ આપણે ચિત્રમાં દર્શાવી શકતા નથી. હવે બીજું શું કીધું છે, તમારા પોતાના ઘરની રૂપરેખા દર્શાવતો નકશો બનાવવાનો પ્રયત્ન કરો. તો તમારે હવે આ જાતે કરવાનું રહેશે. તમારા ઘરની રૂપરેખા દર્શાવતો, તમારા ઘરની રૂપરેખા દર્શાવતો નકશો દોરવાનો છે. આ રીતે તમારે નકશો પહેલા બનાવવાનો રહેશે બરાબર. તો તમે આ જાતે પ્રયત્ન કરજો એટલે થઈ જશે. તો આપણે આજના વિડીયોમાં અહીં સુધી રાખીએ છીએ બરાબર, ને આગળનું આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું.